વધતા જતા સાયબર ફ્રોડ અને ડિજિટલ અરેસ્ટના કિસ્સાઓ વચ્ચે મોરબી સાયબર ક્રાઇમ પોલીસે લાલ આંખ કરી છે। સાયબર માફિયાઓને નજીવી રકમની લાલચમાં પોતાના બેંક એકાઉન્ટ ભાડે આપતા 15 ઇસમો સામે પોલીસે ગાળ્યો કસ્યો। સિટી અને બી ડિવિઝન પોલીસ મથકમાં અલગ અલગ ફરિયાદો નોંધીને યશપાલ દવે અને રજનીકાંત પટેલ સહિત કુલ 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી। પોલીસે 250 જેટલા એકાઉન્ટ અને 500 મોબાઈલ નંબરના ડેટા એનાલિસિસ કરતા 45 થી 50 લાખ રૂપિયાના શંકાસ્પદ આર્થિક વ્યવહારો સામે આવ્યા છે। આરોપીઓ ફ્રોડના નાણાં પોતાના ખાતામાં જમા લઈ રોકડ ઉપાડીને માફિયાઓને પહોંચાડતા હતા। હાલ પોલીસે આ રેકેટના અન્ય આરોપીઓને શોધવા તપાસ ચલાવી છે। 6 આરોપીની ધરપકડ કરી મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 2 ગુના તથા મોરબી સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 2 એમ કુલ 4 ગુના નોંધવામાં આવેલ છે, જેની સંયુક્ત રકમ જોવા જોઈએ તો 45.50 લાખ એટલે આશરે 45.5 લાખ રૂપિયાની રકમના શંકાસ્પદ નાણાકીય વ્યવહારો જોવા મળેલ હતા।